નંબર 4 એમાં આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો 1, શૂન્યનો ગુણાકાર 1. એમાં પણ સેમ મેથડ ઉપરના જેવી, જેના શૂન્ય આલ્ફા અને બીટા હોય તેવી દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ. હવે સૂત્ર લખું છું, તમે પણ જોડે બોલતા જાઓ. પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ આલ્ફા બીટા. એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર જ, આલ્ફા પ્લસ બીટાની કિંમત મૂકવાની છે 1, આગળ માઇનસ છે એટલે માઇનસ 1x, સહગુણક તરીકે 1 ન લખો તો ચાલે, પ્લસ આલ્ફા બીટાની જગ્યાએ મૂકવાના છે 1. આ એનો જવાબ. આગળ કોઈ સાદુરૂપ થતું નથી. સામાન્ય સ્વરૂપમાં ખાલી આગળ લખી દેવાના કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ એક્સ પ્લસ 1, સહગુણક તરીકે 1 ન લખો તો ચાલે. આ એનો જવાબ. આગળ નંબર 5 માટે દાખલા નંબર 5માં પણ આલ્ફા પ્લસ બીટા માઇનસ 1/4 ગુણાકાર 1/4 સરવાળો ગુણાકાર છે. દ્વિઘાત બહુપદી બનાવવાની છે. તો વાક્ય જેના શૂન્ય આલ્ફા અને બીટા હોય તેવી દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ. બોલો મારી સાથે, સૂત્ર શું થશે? એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ આલ્ફા બીટા. આ સૂત્ર લખવાનું અને હવે કિંમત એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા પ્લસ બીટાની કિંમત માઇનસ 1/4 જોડે એક્સ. ધ્યાન રાખજો, સૂત્રનું માઇનસ અને જે કિંમત મૂકી એનું પણ માઇનસ, પ્લસ આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ મૂકવાના છે 1/4. હવે જો અહીંયા 4 છે, અહીંયા 4 છે, પણ આના છેદમાં 4 નથી, તો આમાં પણ ફરી તમારે 4 લસા લેવો પડશે. 4 લસા લઈએ તો આને માત્ર 4 વડે ગુણવા પડશે. 4x સ્ક્વેર માઇનસ માઇનસ, અહીંયા જો 2 માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ, છેદમાં 4 છે એટલે ખાલી 1x, સહગુણક તરીકે 1 ન લખો તો ચાલે, પ્લસ અહીંયા પણ છેદમાં 4 છે એટલે 1 ના 1. હવે છેદમાંથી 4 સાઈડમાં લખી દો તો 1/4 કૌંસમાં ઉપરની બહુપદી એમને એમ જ લખી દેવાની છે. 4x સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ 1. સામાન્ય રીતમાં 1/4ની જગ્યાએ લખીશું કે કૌંસમાં આવશે 4x સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ 1. આ એનો જવાબ. સેમ મેથડ નંબર 6 માટે બંનેનો સરવાળો 4, બંનેનો ગુણાકાર 1, આલ્ફા પ્લસ બીટા 4 છે, આલ્ફા ઇન્ટુ બીટા 1 છે. અને હવે વાક્ય જેના શૂન્ય આલ્ફા અને બીટા હોય તેવી દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ. મારી સાથે સૂત્ર બોલજો. એક્સ સ્ક્વેર માઇનસ કૌંસમાં સરસ આલ્ફા પ્લસ બીટા એક્સ પ્લસ આલ્ફા બીટા. અને હવે કિંમત મૂકીએ. કિંમતમાં એક્સ સ્ક્વેર તેમના તેમજ આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ મૂકવાના છે 4x પ્લસ આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ 1. આમાં કોઈ સાદુરૂપ નથી એટલે આ જ એનો જવાબ. સામાન્ય રીતમાં આગળ માત્ર આપણે કે લખવાનો છે, કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ 4x પ્લસ 1. આ એનો જવાબ. હોમવર્કમાં આવા જ 2 દાખલા તમને મેં આપ્યા છે. સરવાળો -3 ગુણાકાર 2. બીજો દાખલો સરવાળો 1/2 ગુણાકાર 1/3. આ પ્રમાણે દ્વિઘાત બહુપદી તમારે બનાવવાની છે. તો આ 2 દાખલા હોમવર્કમાં ગણિતની નોટબુકમાં જ ગણવાના થશે.